अनुसंधान ऑल गुजरात इंटीग्रेटेड क्लासरूम सैटेलाइट ना माध्यम थी जोड़ती कड़ी एटले संधान। नमस्कार, गुड इवनिंग। बायसेक ना लेक्चर में आप सबनो स्वागत छे। आज हूँ तमने मेजर ऑफ सेंट्रल टेंडेंसी विषय शीखवा जाई रह्यो छूं। मेजर ऑफ सेंट्रल टेंडेंसी एक एवो विषय छे के जे आपणे सौए शीखवानी खूब ज जरूर रही छे। आंकड़ाशास्त्र में मेजर ऑफ सेंट्रल टेंडेंसी नो खूब ज विकास थई रह्यो छे। हवे आपणे जोईए तो एमएससी विथ स्टेटिस्टिक, एमकॉम विथ स्टेटिस्टिक, एमए विथ स्टेटिस्टिक जेवा सब्जेक्ट उभरी रहा है। तो यहाँ एक सब्जेक्ट है मेजर ऑफ सेंट्रल टेंडेंसी। हूँ डॉक्टर सुरेश आर परमार, स्वामी विवेकानंद बीएड कॉलेज और बायसेक तरफ से आप सबन स्वागत करूँ छूँ। हमें आप समझिए कि मेजर ऑफ सेंट्रल टेंडेंसी इन्हें अपने गुजराती में मध्यवर्ती स्थिति मानना मापो शू है एना विषे विगतवार अभ्यास करूँ। स्टेटिस्टिक मे बी राइटली बी कॉल्ड द साइंस ऑफ एवरेज। एटले के स्टेटिस्टिक एक वो सब्जेक्ट है कि जे मुख्यत्व एवरेज एट्ले कि जे सरासरी नु जे माप आवे छे एना पर भार मूके छे। हवे आपणे समझवा माटे प्रयत्न करिए। अहीं एक उदाहरण आप्युं छे 3, 4, 5, 6, 7। अहीं कुल 5 प्राप्तांको छे अने उदाहरण 2 अहीं 1, 2, 3, 4, 5, 6, 7 कुल 7 प्राप्तांको आपेला छे। हवे आमनी आपणे सरखामणी करवानी थाय अने कोई आपणने पूछे कि हवे आमांथी चढ़ियातुं कोण छे तो आपणे अमस्ता એમનો જવાબ નહીં આપી શકે। આના માટે આપણે ચોક્કસ વૈજ્ઞાનિક પદ્ધતિઓનો ઉપયોગ કરવો પડે અને એના આધારે આપણે એમનું અનુમાન કહી શકીએ। તો હવે આપણે અહીં જે બે ઉદાહરણ છે એ બંનેનો સરવાળો કરીએ। તો પહેલા ઉદાહરણમાં સરવાળો 25 થાય છે, બીજાના ઉદાહરણમાં સરવાળો 28 થાય છે। એટલે સ્વાભાવિક રીતે આપણને કોઈ પૂછે કે હવે આમાંથી ચડિયાતું કોણ છે તો અહીં સરવાળો આપણે જોઈએ તો 28 છે અને ઉદાહરણ 1માં सरवाळो 25 થાય છે। તો આનાથી આપણે કોઈ પરિણામ જાહેર ના કરી શકીએ। આના માટે આપણે ચોક્કસ આંકડાશાસ્ત્રનો ઉપયોગ કરવો પડે। હવે જોઈએ કે 25 એ 28 કરતાં નાનું છે એટલે આપણને 28 વધારે દેખાય અને 28 માર્ક ચડિયાતા દેખાય, પણ એવું નથી। આપણે હવે આંકડાશાસ્ત્રનું એપ્લિકેશન કરીએ અને જોઈએ કે શું ચડિયાતું છે। तो 25 भाग्या आपणे 5 करीशुं तो एनी एवरेज आवशे 5 अने 28 भाग्या 7 करीशुं तो एमनी एवरेज आवशे 3.5। तो आना कारणे शुं थाय छे कि 5 ए एवरेज वधारे मळशे अने 7 ए ओछी, 4.5 ए ओछी मळे छे। तो उदाहरण 1 ना जे प्राप्तांको छे ए उदाहरण 2 करता चढ़ियाता छे एम आपणे कही शकीए। हवे आपणे एने व्याख्यामां जोईए। इट इज दैट वेल्यू विच टाइपीफाइज ऑर बेस्ट रिप्रेजेंट द होल डिस्ट्रीब्यूशन। एट्ले कि समग्र आवृत्ति वितरण ना मापो आपणे लईए अने एमांनी एक किंमत कि जे सौनो एक किंमत दर्शावती होय अने एनुं प्रतिनिधित्व करीने एक किंमत जस्टिफाई करता होय छे अने एना परिणामने आधारे आपणे आगाहीओ करी शकता होईए छीए। गुजरातीमां मध्यवर्ती स्थितिना माप, जे माप अथवा એટલે કે સંખ્યારેખા પર કોઈ બિંદુની આસપાસ પ્રાપ્તાંક અથવા માપ ગોઠવાયેલા હોય તેને મધ્યવર્તી સ્થિતિમાનના માપ કહે છે। હવે આપણે એને વ્યવસ્થિત રીતે સમજવા માટે પ્રયત્ન કરીએ। મનોવિજ્ઞાનમાં કુલ 22,000 કરતાં વધુ પ્રકારના માનવ વર્તનને ધ્યાનમાં લેવામાં આવ્યા છે। હવે આ માનવ વર્તનના આધારે આપણે જો એ બધાના પ્રાપ્તાંકો લઈએ, ઘણા બધા પ્રાપ્તાંકો લઈએ અને એને વ્યવસ્થિત રીતે વર્ગોમાં લઈએ, દાખલા તરીકે 100 વિદ્યાર્થીઓના માર્ક લઈએ તો કેટલાક વિદ્યાર્થીઓના માર્ક 0 થી 10ની વચ્ચે હશે, કેટલાકના 11 થી 20ની વચ્ચે હશે। આ પ્રમાણે આપણે માર્ક્સને ગોઠવીએ તો આપણને એક ચોક્કસ પ્રકારનું આવૃત્તિ વિતરણ મળશે અને એ આવૃત્તિ વિતરણને આપણે એક સ્તંભ આલેખમાં ગોઠવીએ તો એક ગ્રાફ આપણને ગ્રાફમાં ગોઠવીશું તો એક ગ્રાફમાં આપણને કેટલાક માપ ચડિયાતા જોવા મળશે અને કેટલાક માપ નિમ્ન કક્ષાના જોવા મળશે। તો આના કારણે શું થાય છે કે સૌથી વધારે જે પ્રાપ્તાંકો મળે છે એ મધ્યમાં ગોઠવાયેલા હોય છે। તો એ આવૃત્તિ વિધારણના આધારે એ જે માર્ક્સ છે એનું પ્રતિનિધિત્વ કરતા હોય છે।
मध्यवर्ती स्थितिमानना माप आपेली माहितीना प्राप्तांकोमां बराबर मध्यमां आवेलो माप के जे समग्र माहितीना प्राप्तांकोनुं प्रतिनिधित्व करतुं होय तेवा अंकने मध्यवर्ती स्थितिनुं माप कहे छे। मध्यवर्ती स्थितिनुं माप ए समग्र माहितीनुं मुख्य खासियतो रजू करे छे, तेथी आवा मापने सरेराश माप पण कहे छे। A measures of central tendency is a typical value around which other fingers congregate. Simpson and Kolfai have said that avruti vitranni je kimmato che e madhyak athva to je sarasari map che eni aju baju vistrailo hoy che. Have adarsh madhyavarti sthiti na mapna lakshano shu shu hoy shake. Have apne vyakhyao joige vyakhyao parthi apne spasht thai che ke teni vyakhya spasht ane chokkas hovi joige. ते माप समझवामां सरळ होवो जोईए, ते माप गणतरीमां सरळ होवो जोईए, ते मापनी गणतरीमां बधा ज प्राप्तांकोनो उपयोग थवो जोईए। उपरांत अन्य गाणितिक प्रक्रियाता माटे ते माप उपयोगी होवो जोईए, छेड़ा परना प्राप्तांकोनी तेना पर वधु असर न थवी जोईए, ते माप स्थिर होवो जोईए। हवे मध्यकनो अने प्रमाण विचलननो खास करीने उपयोग रिसर्च संशोधन क्षेत्र थतो होय छे, तो संशोधननी जे कंई पण किंमतो मळे छे एना द्वारा पूर्वानुमान के आगाही करी करवामां आवे छे। तो ए माटे जरूरी छे कि आ जे आपणने माप मळता होय ए माप स्थिर होय छे, तो ए स्थिर हशे तो आपणे एने पूर्वानुदक्ष लईने ए परिणामोने आगाही करी शकीए। एक केवू मूल्य के जूथना प्राप्तांकोनु प्रतिनिधित्व पूरु पाड़े एटले मध्यवर्ती स्थितिना माप। एन एवरेज इज अ टिपिकल वेल्यू इन द सेंस दैट इज समटाइम्स एम्प्लॉयड टू रिप्रेजेंट ऑल द इंडिविजुअल वेल्यू इन अ सीरीज ऑफ वेरिएबल। दरेक व्यक्तिगत गुणांकों ने अपने ध्यान में लीए अने एने योग्य रीते गोठवीए तो ए टिपिकल वेल्यू धारण करे छे अने ए समग्र प्राप्तांकोनु प्रतिनिधित्व पूरु पाड़तुं होय छे। एन एवरेज इज अ प्योरली मैथमेटिकल कंसेप्शन। आ एक संपूर्ण गाणितिक ख्याल छे। सच एज द एवरेज लेंथ ऑफ लाइफ इन अ वेराइड पॉप्युलेशन। हवे पॉप्युलेशननी वात करे तो जे कंई पण प्राप्तांको होय छे ए खूब ज स्प्रेड थयेला होय छे, खूब ज विस्तरेला होय छे, तो એમાંથી આપણે કોઈ ચોક્કસ માપ શોધવું હોય તો એના માટે આ મધ્યવર્તી સ્થિતિ ઉપયોગી થઈ પડે છે। વિચ ડઝ નોટ કરસ્પોન્ડ ટુ એની પર્ટિક્યુલર ગ્રુપ બટ ઇઝ ઓનલી અ શોર્ટ વે ઓફ એક્સપ્રેસિંગ એન એરેથમેટિક રિઝલ્ટ। ઇટ ઇઝ સેડ બાય ડૉક્ટર બાવલી। બીજો એક અર્થ છે મિનિંગ ઓફ એવરેજ। મેઝર ઓફ લોકેશન ઓફ અ ફ્રિકવન્સી ડિસ્ટ્રીબ્યુશન આર કોલ એવરેજ, યુલે અને કેન્ડલના મત પ્રમાણે। હવે મધ્યવર્તી સ્થિતિને આપણે માપ જોઈએ તો મધ્યક, મધ્યસ્થ અને બહુલક। આપણે આજે અહીં મધ્યક, મધ્યસ્થ અને બહુલકની ગણતરી કઈ રીતના કરી શકીએ એના વિશે આપણે વિગતવાર અભ્યાસ કરીશું। મધ્યક, મધ્યકનો શું થાય છે આપણે જાણી લઈએ। આપેલા પ્રાપ્તાંકોનો સરવાળો કરી પ્રાપ્તાંકોની સંખ્યા વડે ભાગતા જે માપ મળે છે તેને મધ્યક અને અંગ્રેજીમાં એને મીન કહે છે। આપણે સામાન્ય રીતે આપણા રોજિંદા જીવનમાં સરેરાશ, ટકાવારી અંગ્રેજીમાં પર્સન્ટેજ તરીકે પણ આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ। તેને સંકેતમાં એક્સ બાર વડે દર્શાવવામાં આવે છે। મધ્યકની ગણતરી કઈ રીતના કરી શકાય એ માટેના ચોક્કસ સોપાનો છે જે આ રહ્યા। દરેક પ્રાપ્તાંક વર્ગની કિંમત એક્સ શોધો, પ્રત્યેક વર્ગની આવૃત્તિ એફ અને મધ્ય કિંમત એક્સનો ગુણાકાર એફ એક્સ શોધો, મધ્યક બરાબર સિગ્મા એફ એક્સ અપોન એન સૂત્રમાં મૂકી એક્સ બાર એટલે કે મધ્યક શોધો, જ્યાં એન એ કુલ આવૃત્તિઓ છે। હવે આપણે ધારેલી સરાસરીની રીત જોઈએ। સરાસરી શોધવાની મધ્ય કિંમતની રીત ચોક્કસ છે, પરંતુ આવૃત્તિની સંખ્યા વધારે હોય અને મધ્ય કિંમત અપૂર્ણાંકમાં આવતી હોય ત્યારે ગુણાકારમાં વધારે સમયની જરૂર રહે છે। હવે આપણે સમજવા માટે પ્રયત્ન કરીએ કે ધારો કે 100 વિદ્યાર્થીઓના માર્ક્સ આપણી પાસે હોય તો આપણે સરળતાથી એને ગણી શકીએ, પણ ક્યાંક વધારે પ્રમાણમાં આપણી પાસે માર્ક્સ આવ્યા હોય, કદાચ ધારો કે 10,000 કરતાં વધારે હોય, લાખ હોય, કરોડ હોય, તો આપણે શું કરવું જોઈએ? અને એને ઝડપથી ગણવું હોય તો આપણે એને આવૃત્તિ વિતરણમાં ફેરવી દઈએ અને એમાં આપણે ધારેલી સરાસરીનો ઉપયોગ કરીએ તો આપણે સરળતાથી માપ શોધી શકીએ। ધારેલી સરાસરીની રીત
કેટલીક વાર લાંબા ગુણાકારો માટે વધારે સમયની જરૂર રહેતા ગણતરીની પ્રક્રિયા કંટાળાજનક બને છે, ત્યારે ધારેલી સરાસરીની રીત વધારે સરળ બની રહે છે. આ રીતમાં સામાન્ય રીતે કોઈ એક વર્ગના મધ્યબિંદુને ધારેલી સરાસરી તરીકે લેવામાં આવે છે. અહીં સૂત્ર આપવામાં આવેલું છે, ધારેલી સરાસરી રીતનું સૂત્ર, એક્સ બાર ઇઝ ઇક્વલ ટુ એ એમ પ્લસ સી આઈ. અહીં એ એમ એટલે કે એઝ્યુમ મીન પ્લસ સી એટલે કરેક્શન છે, એને આપણે સિગ્મા એફેક્સ ડેશ ઓપન એન દ્વારા પણ દર્શાવીએ છીએ. ઉપરાંત આઈ છે એ ઇન્ટરસેક્ટ એટલે કે જે વર્ગ લંબાઈ આવૃત્તિ વિતરણમાં આપણે લઈએ છીએ એ સૂચવે છે. તો આ સૂત્રમાં આપણે એઝ્યુમ મીન ધારીએ છીએ, સી કરેક્શન સિગ્મા એફેક્સ ડેશ ઓપન એન શોધીએ છીએ, અને આઈ દ્વારા એને મલ્ટીપ્લાય કરીશું અને આ સૂત્રમાં આપણે કિંમત મૂકીશું. તો ખૂબ જ મોટા આવૃત્તિ વિતરણ હશે અથવા તો પ્રાપ્તાંકો હશે તો એને આવૃત્તિ વિતરણમાં મૂકી આપણે સરળતાથી એક મધ્યક ધારીને ચોક્કસ કિંમત મધ્યકની શોધી શકીએ છીએ. આપણે અહીં એક ઉદાહરણ લઈએ છીએ. એક ઉદાહરણમાં વર્ગ આપી છે અને આવૃત્તિ આપી છે. વર્ગો 90 થી 99, 80 થી 89 એટલે કે 10-10 વર્ગ લંબાઈ ધરાવતા પ્રાપ્ત વર્ગો લેવામાં આવ્યા છે અને એમની સામે એની આવૃત્તિ ફ્રિકવન્સી એફ લેવામાં આવી છે. અહીં કુલ આવૃત્તિ 40 લેવામાં આવી છે. હવે આપણને આવૃત્તિ મળે છે એના આધારે આપણે એક્સ ડેસ શોધીશું. એક્સ ડેસ શું છે આપણે જરા સમજી લઈએ. હવે અહીં આપણે વચ્ચે જોઈએ તો 50 અને 59 સૌથી વચ્ચેનું આવૃત્તિ વિતરણનો એક વર્ગ આપવામાં આવેલો છે. હવે 50 વત્તા 59 એટલે 109/2 કરીશું તો 54.5 એટલે કે વર્ગ જે છે એ વર્ગની આપણે મધ્ય કિંમત લઈએ તો 54.5 આવે છે. સૌથી ઉપર આપણે જોઈએ તો 90 અને 99. હવે આના આપણે આ વર્ગની મધ્ય કિંમત શોધીશું તો 94.5 આવશે. તો 94.5 માટે આપણે જોઈએ કે 54.5 - 94.5/i એટલે કે એક્સ માઇનસ એમ ઓપન આઈ કરીશું તો 54.5 - 94.5 / 10 કરતાં આપણને -40/10 એટલે કે -4 મળે છે. તો એ જ પ્રમાણે -3, -2, 0, 1, 2, 3 અને 4 એ આપણને કિંમતો મળે છે. હવે આપણે આ કિંમતોનો આવૃત્તિ સાથે ગુણાકાર કરીએ. હવે આવૃત્તિ સાથે ગુણાકાર કરીએ તો 2 × 4 = 8, 3 × 3 = 9, 5 × 2 = 10, 8 × 1 = 8, 10 × 0 = 0, 6 × -1 = -6, 4 × -2 = -8, 1 × -3 = -3, 1 × -4 = -4, અને આનો કુલ આપણે સરવાળો કરીશું સિગ્મા એફેક્સ ડેસ તો એ આપણને 14 મળે છે. હવે મધ્યકની ગણતરીના સોપાનોમાં આપણે આ કિંમત મૂકીએ તો એઝ્યુમ મીનમાં આપણે વર્ગ લેવામાં આવ્યો છે 50 અને 59 લેવામાં આવ્યો છે એટલે 50 વત્તા 59 બે કરતાં આપણને 54.5 મળે છે. એટલે આપણે એવું વિચાર્યું છે કે 54.5 એ આપણે ધારેલો મધ્યક હશે અને એની આજુબાજુ કરેક્શન સીની કિંમત મૂકીશું તો આપણને મધ્યક મળી જશે. તો હવે આપણે સીની કિંમત શોધીએ તો સી કરેક્શન સિગ્મા એફેક્સ ડેસ ઓપન એન. સિગ્મા એફેક્સ ડેસ આપણને 14 મળ્યા છે અને એન બરાબર 40 આપેલા છે. તો 14/40 કરીશું તો 0.35 એટલે કે 0.35 આપણને કરેક્શન જોવા મળે છે. હવે આપણે આ કિંમતો મધ્યકની ધારેલી રીતમાં મૂકીશું તો કુલ સુધારો આપણને સીઆઈ 3.5 મળ્યો છે. તો મધ્યક બરાબર ધારેલી સરાસરી વત્તા કુલ સુધારો તો 54.5 + 3.5 કરતાં આપણને 58 જવાબ મળે છે. એટલે આપણે કહી શકીએ કે આપેલા આવૃત્તિ વિતરણનો મધ્યક 58 છે. હવે મધ્યકના ઉપયોગ શું હોઈ શકે? તો મધ્યક શોધવામાં દરેક પ્રાપ્તાંકોનો ઉપયોગ થાય છે. એટલે ધારો કે ક્યાંક આપણે એક પ્રાપ્તાંકનો ઉપયોગ ના કરીએ તો એ પ્રાપ્તાંકનો ભૂલ આવશે. વ્યવહારિક આંકડાશાસ્ત્રમાં તેનો ઉપયોગ વિશેષ થાય છે. સમૂહોના અંદાજો ચોકસાઈ અને કાળજીપૂર્વક મેળવવામાં થાય છે. મધ્યક એ મધ્યવર્તી સ્થિતિનું સૌથી વધારે ચોક્કસ અને આધારભૂત માપ છે, તેથી ખૂબ જ ચોક્કસ માપની જરૂર હોય ત્યારે ઉપયોગી છે. સંશોધનના ક્ષેત્રે જ્યારે ટી વેલ્યુ, એફ વેલ્યુ, એનોવા, એનકોવા આ બધું જ્યારે શોધવું હોય એમાં ટી વેલ્યુ, એફ વેલ્યુ શોધવાની હોય છે તો ત્યારે આ મધ્યકનું માપ ખૂબ જ જરૂરી બની રહે છે.
પ્રમાણ વિચલન, સહસંબંધક, નિયત સંબંધ જેવા અગત્યના માપોની ગણતરીમાં મધ્યક ઉપયોગી છે. સંશોધનોમાં સરાસરીની તુલના, સરાસરીની સાર્થકતા કક્ષા જાણવા મધ્યક ખૂબ જ પ્રચલિત છે. સંશોધનોમાં કોઈ આપણે બે ગ્રુપ લેવામાં આવે, ધારો કે ભાઈઓના પ્રાપ્તાંકો લઈએ અને બહેનોના પ્રાપ્તાંકો લઈએ, તો ત્યાં ચોક્કસ કંઈક ને કંઈક ડિફરન્સ જોવા મળે છે. તો એ ડિફરન્સ સરાસરીનું માપના આધારે નક્કી થશે કે કયા જૂથનો મધ્યક વધારે છે અને ઓછો છે, અને એમાં આપણે આંકડાશાસ્ત્રની સરાસરીની તુલના કરીને સંશોધનોના પરિણામોની આગાહી કરીએ છીએ. મોટા પ્રમાણમાં માહિતીને ટૂંકમાં દર્શાવી તેની ખાસિયતો જાણી શકાય છે. ધારો કે આપણી પાસે રિઝલ્ટ આવ્યું છે માધ્યમિક શાળાનું, તો ધોરણ 8, 9, 10, તો કયા વિદ્યાર્થીઓનો મધ્યક વધારે છે એ જાણીને આપણે એની સરખામણી કરી શકીએ છીએ. કોઈક શહેર હોય કે ગમે ત્યાં હોય ત્યાં આપણે મધ્યક લઈએ, અથવા તો 100 ટકા અથવા કોઈ પણ સરખામણીના આધારે આપણે જાણીએ કે સૌથી વધારે માર્ક કોનો છે, ને એના પ્રમાણે આપણે પસંદગીના ધોરણો નક્કી કરતા હોઈએ છીએ. એટલે મધ્યક એ ખૂબ જ જરૂરી અને આપણા વ્યવહારમાં ઉપયોગી માપ છે. બે કે તેથી વધુ જૂથની માહિતીની સરખામણી કરવી હોય ત્યારે પણ મધ્યકનો ઉપયોગ કરવો જરૂરી છે. કેટલીકવાર મધ્યકની કિંમત અવ્યવહારુ બને છે. દાખલા તરીકે આપણે 100 બાળકો લઈએ અને એમનો મધ્યક શોધીએ તો 67.45 મળે છે, તો આ વ્યાજબી નથી. અથવા કોઈ વ્યક્તિને કહેવામાં કે આ નદી છે, નદીને પાર કરવો હોય તો એની સરાસરી ઊંડાઈ કેટલી છે, તો કોઈ વ્યક્તિ માપશે 10 ફૂટ, બીજે માપશે 10 ફૂટ, ને ક્યાંક એમ કરતાં માપશે ને કહેશે કે સરાસરી આની ઊંડાઈ 3 ફૂટ છે. તો એવું કહેવામાં આવશે કે 3 ફૂટ છે એટલે દરેક જણ પાર કરી શકશે, પણ એવું નહીં, ક્યાંક ઊંડાઈ હશે તો એ ઊંડાઈ હશે જ. ક્યાંક માપ એવા લેવામાં આવે છે કે કોઈના ચપ્પલના નંબરને સરાસરી, તો એ માપ જે છે એ પૂર્ણાંકમાં આવતું હોય છે, તો એ માપને પણ પૂર્ણાંકમાં જ દર્શાવવા જરૂરી છે. અને આવા સમયે કેટલીક વાર મધ્યકની કિંમત અવ્યવહારુ બની જાય છે, તો ત્યાં આપણે કાળજી રાખવી જોઈએ કે મધ્યકનો ઉપયોગ ક્યાં કરવો જોઈએ અને એના ધારાધોરણોથી આપણે પરિચિત રહેવું જોઈએ.